હર્ષa'scook ગુજરાતી ચેનલમાં આજે આપણે બનાવશું ઘઉંના લોટમાંથી મેથીની પડવાળી પૂરી। સહેલું અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી છે। આ પૂરીના બધા જ લેયર છૂટા પડે એવી બધી ટીપ્સ સાથે બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ અહીંયા મેં મેથીને ધોઈ સૂકવી અને પછી કટ કરી લીધી છે। તો આ મેથીને આપણે રોસ્ટ કરવાની છે। તો એના માટે એક પેનમાં આપણે અહીંયા દેશી ઘી વાપર્યું છે। એક ચમચી લઈ અને આપણે મેથીને અહીંયા રોસ્ટ કરીશું। મેથીને ઘીમાં આ રીતે શેકવાથી ખૂબ જ સરસ આપણી જે પડવાળી પૂરી બનાવવાના છીએ ખૂબ જ સરસ બનશે, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે। તો આ રીતે ઘીમાં જ બનાવવી। મેથીમાંથી બધું જ મોઇશ્ચર ખતમ ન થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાની છે। તો તમે જોઈ શકો છો મેથીમાં રહેલું બધું જ પાણી બળી ગયું છે અને મેથી સરસ રીતે રોસ્ટ થઈ ગઈ છે। તો આગળની પ્રોસેસ કરી લઈએ। તો અહીંયા બીજી બાજુ આપણે લોટ બાંધવાનો છે। તો એના માટે મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે। આપણે રોટલીનો જે લઈએ એ જ લેવાનો અને અડધો કપ રવો લીધો છે। અહીંયા જો રવો તમારી પાસે ઝીણો હોય તો વધારે સારું। હવે એમાં આપણે મસાલા કરીશું। તો સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને અહીંયા મેં મરીને ઘરે જ વાટીને લીધેલા છે। તો અહીંયા 12 નંગ જેટલા મેં મરી લીધા હતા અને એને વાટી અને તૈયાર કરી લીધા છે। હવે આમાં અડધી ચમચીથી ઓછી આપણે હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું જેથી કલર ખૂબ સરસ આવે। અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું અને હવે આપણે એમાં અડધી ચમચીથી થોડો ઓછો એટલો આપણે અજમો લઈ અને હાથથી આ રીતે મસળીને લેવાનો જેથી સ્વાદ ખૂબ સરસ આવે। અને હવે આપણે એમાં આખું જીરું છે એને અધકચરું વાટી અને અડધી ચમચી જેટલું લીધેલું છે। અને હવે સફેદ તલ, તો સફેદ તલથી આ મઠરી જે બનીને તૈયાર થશે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે અને એકદમ ખસ્તા બનશે। અને લાસ્ટમાં આપણે જે મેથી શેકીને રાખી હતી એ આપણે ઉમેરી દઈશું અને અહીંયા થોડું બેલેન્સ કરવા માટે સ્વાદને તો થોડું આપણે દળેલી ખાંડ ઉમેરી દેવાની, પણ હું તમને વિડીયો નથી બતાવી શકી। અને હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું અને છેલ્લે વારી આવે છે કે આમાં આપણે મોણ નાખવાનું અને મોણ હંમેશા ઘીનું નાખશો તો તેલ ઓછું પીસે અને આપણે અહીંયા પડવાળી જે પૂરી છે ટેસ્ટી બનશે। તો અહીંયા મેં 3 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને મુઠ્ઠી પડતું મોણ હોય એ રીતે આપણે મોણ આપવાનું છે। તો તમે જોઈ શકો છો આ રીતે આપણે મોણ આપીશું અને રૂમ ટેમ્પરેચરમાં હોય એવું જ આપણે પાણી લઈશું અને એનાથી આપણે કઠણ એવો લોટ તૈયાર કરવાનો છે। અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું કે લોટ આપણો ઢીલો ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું। તો લોટ આપણો બંધાઈને તૈયાર છે એને આપણે 10 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું। તો એના માટે મેં અહીંયા ભીનો રૂમાલ ઢાંકી દીધો છે। ત્યાં સુધીમાં આગળ પ્રોસેસ જોઈએ તો એક બાઉલમાં મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે। તમે કોર્નફ્લોરની જગ્યાએ આરા લોટ પણ લઈ શકો છો અને એમાં આપણે 2 ચમચી ઘી નાખી અને મિક્સ કરી લેવાનું છે। તો આ રીતનો એક સાટો તૈયાર થશે। એને આપણે થોડી વાર આ રીતે ચલાવશું તો એકદમ સફેદ જેવો કલર આવી જશે। તો તૈયાર છે એને સાઈડમાં રાખીએ અને લોટ ચેક કરીએ તો આ રીતનો લોટ આપણો સરસ એવો તૈયાર થઈ ગયો છે। તો થોડી વાર આપણે એને મસળી અને એક લુઓ તૈયાર કરીશું। તો આ રીતે આવડો લુઓ મેં લીધેલો છે અને એને સારી રીતે આપણે તૈયાર કરી અને પાટલી ઉપર આપણે એને રોટલી જેવો શેપમાં આપણે એને વણી લેવાનું। વણવા માટે જો તમારે અટામણની જરૂર પડે તો તમે લઈ શકો। મેં અહીંયા અટામણ નથી લીધું તો તમે જોઈ શકો મીડિયમ એવી થીક આપણી રોટલી વણી લીધી છે। તો એને આપણે સાઈડમાં લઈ લઈશું અને હવે બીજી રોટલી પણ આ જ રીતે આપણે વણી લઈશું। તો આ રીતે આપણે 2 થી 3 રોટલી વણીને તૈયાર કરી લઈશું। હવે આપણે તૈયાર કરેલો જે સાટો છે એને આપણે એપ્લાય કરીશું। તો આ રીતે આખી રોટલીમાં લગાવી દેવાનો। જો અહીંયા તમારે સાટો ન બનાવવો હોય તો એક બીજો પણ ઓપ્શન છે। તો એમાં તમારે ઉપર ઘી લગાવી અને ઉપરથી કોર્નફ્લોર તમે લગાવી દેશો અને પછીથી આ રીતે બીજી રોટલી મૂકી અને તમે
તૈયાર કરી શકો છો. એ જ રીતે ફરીવાર તમે એ જ પ્રોસેસ પાછી બીજી વાર પણ રિપીટ કરવાની અને એના પર પાછું એક રોટલી લગાવી અને ફરીવાર તમે જે સાટો બનાવ્યો હોય એ આ રીતે લગાવી દેવાનો અને ફરી એના ઉપર આપણે રોટલી રાખી દઈશું. તો આ રીતે આપણે ફરીથી રોટલી રાખી ને એના ઉપર પણ આપણે સાટો લગાવી દઈશું. તો મિત્રો આ પ્રોસેસ કરવાથી આપણી જે પડવાળી પૂરી તૈયાર કરવાના છીએ એ ખૂબ જ સરસ લેયર એકદમ છૂટા પડી જશે. એ બનશે એટલે તમને ખ્યાલ આવી જશે. તો હવે આ 3 રોટલી આપણે ઉપરા ઉપર આ રીતે લગાવી અને પછી એનો રોલ વાળી લેવાનો છે અને રોલ વાળી અને 2 હાથે આ રીતે વેલણને જેમ થોડુંક પતલું વણી લેવાનું છે એટલે રોલ પણ આપણો પતલો થઈ જશે અને એકદમ બધા લેયર છે એ એકદમ એકબીજાની સાથે ચીપકી જશે, છૂટા નહીં પડે. હવે એક ચપ્પુ લેવાનું છે અને ચપ્પુ લઈ અને ચપ્પાની મદદથી આ રીતે આપણે આગળ પાછળ કટ કરી અને ઇવન કરી લઈશું. હવે આપણે થોડી થોડી જગ્યા રાખી 1-1 ઇંચના આપણે કાપા કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ કાપા કરી લઈશું અને હું તમને બતાવું તો આ રીતનો એક લુવો તૈયાર થશે. એને આ રીતે દબાવી દેવાનો છે. તો હું તમને આગળ એક પ્રોસેસ બતાવું કે આપણે કેવી રીતે પૂરી વણવાની છે. તો હવે અહીંયા એક લુવો લઈ આ રીતે હાથેથી દબાવી અને પૂરીની જેમ હળવા હાથે આપણે એને વણવાનું છે. તો બીજી રીતે આપણે વણીએ તો પૂરી અડધી હોય ત્યાંથી જ આપણે વેલણને ઉપાડી અને નીચેની તરફ લઈ જવાનું એટલે જેટલા લેયર હશે એ એકદમ છૂટા પડી જશે. તો આ રીતે તમે એને વણી શકો છો. અડધી પૂરીથી જ કરવાનું એટલે જે લેયર છે એ આપણી બાજુ ખેંચાશે એટલે છૂટા પડશે. તો આ રીતે આપણે બધી જ પૂરીઓ તૈયાર કરી લેવાની. અને અહીંયા જો આપણે ઘઉંની પૂરી કડક ઘરે બનાવતા હોય તો બહુ જ પાતળી વણવી પડે છે. તો અહીંયા એની જગ્યાએ આપણો સમયનો બચત થશે અને ઓછી મહેનતે ખૂબ જ સરસ લેયરવાળી જાડી પૂરી વણીને તૈયાર કરશો તો પણ ખૂબ જ સરસ પડ છૂટા પડી જશે. તો અહીંયા બધી જ પૂરીઓ વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેલ અહીંયા ગરમ કરવા મૂક્યું છે. તો એમાં એક ટુકડો ઉમેરી અને આપણે જોઈ લઈએ કે તેલ કેટલું ગરમ થયું છે. તો મિત્રો હજી તેલ આપણું ગરમ નથી થયું. થોડી વાર તેલને આપણે ગરમ થવા દઈશું અને હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે બધી જ પૂરીઓ એમાં એડ કરી અને ધીમા તાપે જ આપણે પૂરીને તળવાની છે. તો મિત્રો એ વાતનું ધ્યાન રાખવાનું, જો એકદમ તેલ તમારું ગરમ હશે તો પૂરી અંદરથી કાચી રહેશે અને ઉપરથી બળી જશે. તો તમે આવી પડવાળી પૂરી બનાવી હોય તો કમેન્ટ કરજો. બધી પૂરીઓને તળી લઈશું. તો પહેલી બેચ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી જ પૂરીઓને તૈયાર કરી લીધી છે. એને સર્વ કરી લઈએ. તો મિત્રો તમને આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરજો જેથી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. તો મળીએ એક નવા વિડીયો સાથે નવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.